હેલો એવરીવન, કેમ છો? તો આજે આપણે ફરી મળ્યા છીએ ગુજરાતના જિલ્લા અને તેના તાલુકામાં ટ્રેક સાથે. આજનો આપણો નવો જિલ્લો છે ગીર સોમનાથ. તો ગીર સોમનાથ જિલ્લો છે તેની તમને ટ્રેક જણાવું છું. એના તાલુકા કઈ રીતે યાદ રાખવા? તો ટ્રેક છે સોમનાથમાં ગીરની કીડીને શું ઊનો તાવ આવે? સોમનાથમાં ગીરની કીડીને શું ઊનો તાવ આવે? ટ્રેક સારી છે, યાદ રાખવામાં પણ તમને મદદરૂપ બનશે. સોમનાથમાં એટલે કે ગીર સોમનાથ કે જે જિલ્લો છૂટો પડેલો હતો અને નવો જિલ્લો બનેલો છે ગીર સોમનાથ. પછી ગીરની એટલે થશે ગીર ગરડા. પછી કીડીને ઉપરથી આપણે યાદ રાખ્યું કોડીનાર. પછી હવે શું એટલે થશે સૂત્રાપાડા. ઊનો એટલે કે ઉના, તા એટલે થશે તલાડા, વ એટલે થશે વેરાવળ કે જેનું ભૌગોલિક નામ છે વેરાગુડ. ત્યાર પછી આવે આપણે શું રાખેલું છે? સાયલેન્ટ રાખેલું છે. તો સરળ એવી ટ્રીક છે, સરળતાથી યાદ રાખી શકો છો. વધારે આપણે જે ટ્રિકી નોલેજ ચેનલ છે, બરાબર, તો ટ્રિકી નોલેજ નામનું જે પ્લેટફોર્મ છે એમાં આટલા વિડીયોઝ જે પ્લેલિસ્ટમાં અવેલેબલ છે. આની કરતા પણ બીજા વિડીયો છે, તમે વધુ માટે જે તમે પ્લેલિસ્ટ ચેક કરી શકો છો. ગુજરાતના જિલ્લા અને તેના તાલુકા છે તેને ટ્રીક સાથે યાદ રાખવું હોય તો એનો પણ અલગથી એક પ્લેલિસ્ટ એનું પણ એક અલગથી પ્લેલિસ્ટ બનાવેલું છે. ઉપરાંતમાં આટલા વિષયો છે એના આપણે પ્લેલિસ્ટ બનાવેલા છે. જો તમને સારું લાગે તો તમે આ પ્લેલિસ્ટની પણ જે છે તમે વિઝિટ કરી શકો છો. આમાં ઘણા વિડીયો ટ્રીક સાથે અવેલેબલ છે, તો ઘણા જે છે ડિટેલ માહિતી છે તેની સાથે અવેલેબલ છે. તો આજના વિડીયોમાં આટલું. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે. તો જય હિન્દ, જય ભારત.